અને એનો મતલબ એવો નથી કે આપણે હવે આખી જિંદગી હેરાન જ થવાનું છે અને આખી જિંદગી હવે આ સ્લીપ સાથે જીવવાનું છે ને એવું ના. કોર મસલ સ્ટ્રેન્થનિંગ, કોર મસલ મતલબ આપણા જે મણકા છે એ મણકાને આપણે સ્પાઇનલ કોલમ કહીએ. એ સ્પાઇનલ કોલમ ને જકડી રાખતા જે બધા સ્નાયુ છે એને કહેવાય કોર મસલ. કોર મસલ. તો એ કોર મસલ જે છે, મસલ એટલે સ્નાયુ હોય, એ કોર મસલ ને જો મજબૂત કરવામાં આવે એટલે પેટના કમર એ મજબૂત થઈ જાય ને તો આપણા શું કહેવાય સ્પાઇનલ કોલમ ને પૂરેપૂરું સ્ટ્રેન્થનિંગ મળે, મજબૂતાઈ મળે અને એ મજા આવી. એટલે વિડીયોમાં ખાસ એ બધાને કહીએ કે આવી જે તકલીફ હોય તો હરેરી જવું કે નાસીપાસ થઈ જવું, એના બદલે એને સાથે જીવતા શીખી જવું અને એને ઓપોઝ કરીને એની સામે લડતા, જીવતા તો ના કહેવાય, લડતા શીખી જાય, એની સામે થવાની આ વાત છે. જો આવું થઈ જાય ને તો જિંદગી જીવવાની મજા આવે. એટલે એવું ઘણાને એવું હોય કે સાહેબ એક વખત સાયટિકા થઈ તો હવે મટે જ નહીં ને, એવું ના હોય, મટી જાય. કારણ કે આ આપણો કેસ સામે જે તમે 10 મિનિટ ચાલી શકતા તેની જગ્યાએ અત્યારે અડધી કલાક પોણી કલાક ચાલુ હોય તો આરામથી. અને એ મેજર પેઇન તો એના પછી ઓછો થાય છે. જે પહેલા થતો એ પેઇન તો મેં એક્સપિરિયન્સ કર્યો જ નથી. હા, આજથી 3-4 મહિના પહેલાની વાત હતી. 3 મહિના 10 મિનિટમાં જે બહુ દુખાવો થતો એ તો પછી એક્સપિરિયન્સ જ નથી. પોણી કલાક ચાલો તો ઘણો 90% ફરક મારામાં. દવા વગર, કોઈ પણ જાતની દવા વગર, ઇન્જેક્શન વગર, ઓપરેશન વગર. આ મહત્વનું. ઓપરેશન કરવું હોય જેને ઉતાવળ હોય એના માટે નથી, ના નથી, જેને કરવું હોય કોઈ ના નથી, પણ ઓપરેશન ના કરવું હોય, જેને ટાઈમ ઓછો ટાઈમમાં જેને કરવું એના માટે ઓપરેશન છે. બાકી કોઈ પણ જાતના કાપવું બાદ ઓપરેશન વગર જે નેચરલ હિલિંગ જેવું, નેચરલ હિલિંગ જ થઈ ગયું. નેચરલ હિલિંગ કે આપણે જે મણકા દબાણા એટલે ગાદી ખસી એટલે નસ દબાણી. તો એ ડોક્ટર શું કરે, જે ગાદી ખસીને બહાર આવી છે ને એને કાપી નાખે. એટલું કાપી નાખે એટલે જે નસ દબાતી હોય, નસ દબાતી ઓછી થઈ જાય. મારું કામ શું છે કે મણકા જે દબાણા છે એને ખોલી જે ગાદી પાછળની પોઝિશનમાં આવે એવો શબ્દ તો ના વાપરી શકીએ, પણ જે નસ દબાતી હોય ને એ ખુલી જાય એટલો એરિયા. કારણ કે પૂરી ગાદી પાછી આવવી કે ના આવવી એ કેટલી બહાર નીકળે છે ને એની ઉપર આધાર હોય. એટલે મેઇન વસ્તુ છે કે નસને ખોલવી. ડોક્ટરનું ઓપરેશન કરવાનું રીઝન એ જ છે કે નસને ખોલવાનું. મારું કામ પણ એ જ છે, નસને ખોલવાનું. અને નસ ખુલી કારણ કે પગ પેઇન જતું રહ્યું, તમે ચાલી શકો છો, ઉભા રહી શકો છો, રૂટીન વર્ક કરી શકો છો. દુખાવો નથી. અહીંયાથી નીકળું છું બહાર એટલે મને કઈ ખબર નથી પડતી. તમારું બોડી મજબૂત છે ને એટલે તકલીફ નથી. બાકી અમુક વખત ના થાય છે કે ઘણા બધા બીજા સજેસ્ટ કહેતા હોય છે એ શા માટે થાય, બિગ બોડી મસ્ક્યુલર પેઇન. આપણે કેમ ગિરનાર ચડીએ તો બીજા દિવસે દુખે, બસ એવું આવી રીતની આપણે ક્યારે મૂવમેન્ટ થાય પેઇન થવાનું, પેઇન એ નોર્મલ છે અને એ અમારા માટે સારી. કારણ કે મૂવમેન્ટ થઈ ખબર પડે. હા, નહીતર તમે કેમ કહેતા કે ત્યાં કઈ અસર જ નથી થતી એના જેવું. એટલે એવું ભલે તો. ઓકે, થેન્ક યુ. થેન્ક યુ.